રાજકોટ ખાતે ચાલી રહેલ સત્યનારાયણની કથા બાબતે જયંત પંડ્યાના નિવેદનના મામલે સમગ્ર ગુજરાતની સાથે ધાનેરામાં પણ ઉગ્ર પડઘા પડ્યા છે। આજે બ્રહ્મ સમાજે રેલી સ્વરૂપે ધાનેરા મામલતદાર કચેરીએ પહોંચીને આવેદનપત્ર આપી ઉગ્ર આક્રોશ બતાવ્યો હતો। આવેદનપત્ર બાદ માંગ કરવામાં આવી હતી કે જયંત પંડ્યા જાહેરમાં સનાતન ધર્મ અને બ્રહ્મ સમાજની માફી માંગે, નહીંતર તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે। સાથોસાથ બ્રહ્મ સમાજે સવાલો ઉઠાવ્યા હતા કે સનાતન ધર્મ અને તેમાં ચાલી આવતી ધાર્મિક વિધિ પર સવાલો ઉઠાવવાનો હક કોને આપ્યો? જૈન પંડ્યામાં તાકાત હોય તો બીજા ધર્મ પર આંગળી કરી બતાવે। હિન્દુ ધર્મમાં આદિકાલથી જ સત્યનારાયણ ભગવાનની કથા અને પૂજન થઈ રહ્યું છે, તો જૈન પંડ્યાને હવનમાં હાડકાં નાખવાની જરૂર જ ક્યાં ઊભી થઈ? સમગ્ર મામલે હિન્દુ સમાજ અને બ્રહ્મ સમાજમાં જોરદાર આક્રોશ જોવા મળી રહ્યો છે। આપણે સૌ જોઈ રહ્યા છીએ કે છેલ્લા ઘણા વર્ષોથી અને સમયથી અંધશ્રદ્ધાના નામથી જે કર્મકાંડી બ્રાહ્મણ છે અને જે બ્રાહ્મણો વૈદિક સંસ્કૃતિનું સક્ષમ પાલન કરી રહ્યા છે અને આખા ભારત વર્ષમાં આપણી હિન્દુ સંસ્કૃતિને જાગૃત રાખી રહ્યા છે, એવા બ્રાહ્મણો ઉપર અવારનવાર આક્ષેપો થતા આવ્યા છે। અને આવો જ એક આક્ષેપ હમણાં રાજકોટ ખાતે કરવામાં આવ્યો, જેમાં સત્યનારાયણની મહાપૂજા જે આપણે વાતાવરણના જગ્યાના શુદ્ધિકરણ માટે થઈ રહી હતી, એ જગ્યામાં અમુક રાક્ષસો એટલે કે હાડકાવેદી જેમ નાખતા હોય છે, એવી રીતના આવીને એ બ્રાહ્મણોની જે કર્મકાંડની પ્રવૃત્તિ હતી એના ઉપર આક્ષેપ મૂક્યા છે કે આવા કર્મ ન ચાલે। પરંતુ એ ખરેખર કર્મ નથી, પણ એક ધર્મ છે કે જે ધર્મને અમે લોકો બ્રાહ્મણો સાચવી રહ્યા છીએ। તો અહીંયા હું તમામ લોકોને એક વિનંતી કરું છું કે જે પણ લોકો બ્રાહ્મણના ધર્મ ઉપર કર્મરૂપી આક્ષેપ કરી રહ્યા છે, તે લોકોને વિનંતી છે કે તેઓ બ્રાહ્મણ ઉપર ઘડી ઘડી આક્ષેપ ના કરે। અને આજે અમે એ જ આક્ષેપને વખોડવા માટે સમસ્ત ધાનેરા બ્રહ્મ સમાજ, સનાતન ધર્મ અને સમસ્ત લોકો હિન્દુ અહીંયા આવેલા અને મામલતદારશ્રીને આવેદન આપેલ છે કે જે જયંત પંડ્યાએ સત્યનારાયણની કથાનો વિરોધ કરીને જે અમારું કર્મ અને વૈદિક સંસ્કૃતિને પાયમાલ કરવાનું કર્મ કરેલ છે, એને સજા કરવામાં આવે અને જાહેરમાં આવીને હિન્દુ ધર્મની માફી માંગે। અને જો એ બાબતે તાત્કાલિક ધોરણે કંઈ કાર્યવાહી કરવામાં નહીં આવશે તો સમસ્ત ધાનેરા સમાજે, હિન્દુ સમાજ, સનાતન ધર્મ સમાજ એનો આક્રોશરૂપી પગલાં ભરશે અને આંદોલન ઉપર ઉતરી આવશે અને જેની તમામ જવાબદારી તંત્રની રહેશે। હમણાં આપણે જોયું કે જૈન પંડ્યા રાજકોટ ખાતે જે ભગવાન સત્યનારાયણની કથાનો જે આપણી ભારતીય પરંપરા મુજબ વૈદિક પરંપરા જે ચાલી રહી છે વર્ષોથી, ઋષિ મુનિ આદિકાળથી, એમ જેનો સનાતનનો કોઈ અંત નથી, એવી પરંપરાને અહીંયા અટકાવી અને જે એનો વિરોધ કર્યો છે, એના વિરોધના અંદર બ્રહ્મ સમાજ નહીં, સમસ્ત હિન્દુ સમાજ, આપણી પ્રકૃતિ જ છે, આપણી પરંપરા જ છે કે આપણે વૈદિક કર્મ મુજબ જ આપણે પ્રક્રિયા કે કર્મ કરતા હોઈએ છીએ। મકાનનું મૃત હોય, જન્મથી મૃત્યુ સુધી 100 સંસ્કારો છે એ વૈદિક પરંપરા મુજબ જ કરીએ છીએ। આમાં કોઈ અંધશ્રદ્ધા કે એવું કશું કરતા નથી, કોઈ લોકોને ભમરાવતા નથી એમ। પણ આ જે એનો વિરોધ થઈ અને જે અટકાવ્યું છે, એના માટે સમસ્ત હિન્દુ સમાજ અને બ્રહ્મ સમાજ આનો વિરોધ કરી આજે આવેદનપત્ર આપ્યું છે। જયંત પંડ્યા જાહેરના અંદર અમે માફી માંગે, અમે એવું ઈચ્છીએ છીએ કે માફી માંગીને પૂર્ણ થાય, નકર ઉગ્ર આંદોલન કરી અને જયંત પંડ્યાએ એનું ભોગવવું પડશે। અમે એના પર કેસ પણ કરીશું, જો એ શક્ય નહીં બને તો તેને જેલના હવાલે પણ થવું પડશે। તેના કરતાં જાહેરના અંદર માફી માંગે અને સમસ્ત હિન્દુ સમક્ષ માફી માંગી અને પોતાની ભૂલ સ્વીકારે એવું અમે ઈચ્છીએ છીએ।